જે લોકો પોતાના પરિવાર માટે 23 વર્ષથી 60 વર્ષ સુધી કમાવામાં જ રહે છે ને, તેમને સમર્પિત એક રચના કે કેવી રીતે 23 વર્ષથી આ 60 વર્ષની સફર પૂરી કરી એની કંઈ જ ખબર ન પડી. શું પામ્યા અને શું ગુમાવ્યું કંઈ ખબર જ ન પડી. બચપણ ગયું ને સાથે સાથે જુવાની ગઈ. ક્યારે પોઢિયા ને ક્યારે પરોઢ થઈ ગયા ને કંઈ ખબર જ ન પડી. કાલ સુધી તો દીકરો કે દીકરી હતા ને એમાંથી ક્યારે સાસુ સસરા બની ગયા ને કંઈ જ ખબર ન પડી. કોઈ કહેતું કે સાવ ડફોળ છે ને કોઈ કહેતું કે બહુ જ સ્માર્ટ છે. શું સાચું ને શું ખોટું આ કંઈ ખબર જ ન પડી. પહેલા મા બાપનું ચાલ્યું ને પછી ચાલ્યું જીવન સાથીનું ને હવે ચાલ્યું છોકરાઓનું. આ બધામાં મારું ક્યારે ચાલ્યું ને એની કંઈ જ ખબર ન પડી. દિલ કહે છે કે હજી તું જુવાન છે ને ઉંમર કહે કે હવે તું નાદાન છે. બસ આ ચક્કરમાં ક્યારે પગ ખસાઈ ગયા ને કંઈ જ ખબર ન પડી. વાળ ઉતરી ગયા, ગાલ ગબડી ગયા ને આંખે ચશ્મા આવી ગયા. ક્યારે સુરત બદલાઈ ગઈ ને કંઈ ખબર જ ન પડી. કાલ સુધી તો કુટુંબ જોડે હતા ને ક્યારે કુટુંબ વિખાયા ને ક્યારે બધા પોતાના પારકા થઈ ગયા તે ખબર જ ન પડી. ભાઈ બહેન સગા સંબંધી ટાણે ત્યોહારે ભેગા મળે ને ક્યારે ખુશ થઈ ઉદાસ જિંદગી કંઈ ખબર જ ન પડી. એટલે તો કહું છું કે જિંદગીને જીવાય એટલી ભરીને જીવી લ્યો. પછી કહેતા નહીં કે જિંદગી ક્યારે પૂરી થઈ ગઈ ને કંઈ ખબર જ ન પડી.